I love Indian style pizza. દેશી વિદેશી પિઝા. હેલો, હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ, હસબન્ડ ડૉક્ટર અનિલ. આજે આપણે બનાવીશું પિઝા. નાના મોટા સૌના હોટ ફેવરિટ આજકાલ પિઝા થઈ ગયા છે. પિઝા અવનવી રીતે, અલગ રીતે બને, અનેક રીતે બને. એકચ્યુઅલમાં ઇટાલિયન ડિશિસ છે પિઝા. અને તમને ખબર છે, આપણા ઇન્ડિયન લોકોએ તો એને ઇન્ડિયન બનાવી દીધી. આપણે આપણો પોતાનો ટેસ્ટ, ઇન્ડિયન ટેસ્ટ એમાં એટલો મિક્સ કરી દીધો, મિક્સ એન્ડ મેચ. અને કદાચ હવે આપણને ઇટાલિયન પિઝા કરતાં આપણે ઇન્ડિયન પિઝાની રેસીપી બહુ ભાવશે. અને પિઝા બેઝ બનાવતા પણ હું તમને મારી ચેનલ લાઇબ્રેરીમાં છે એ પણ શીખવીશ. પણ આજે મેં તૈયાર પિઝા બેઝ લીધો છે. આ પિઝા બેઝ છે. બાળકો આવે ને ફટાફટ શું બનાવું તો બહુ હેલ્ધી થાય છે. આ પિઝા બેઝ છે, એમાં કાકડી, ગાજર, સ્પ્રિંગ ઓનિયન, સૂકી ઓનિયન, કોર્ન, મકાઈ બોઇલ કરીને, લીલા મરચાં અને લસણ લીધું છે. અને એક મારું આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, તમે મારી ચેનલ લાઇબ્રેરીમાં જોઈ શકશો. મેં કાચી કેરીનું સિઝનમાં અથાણું બનાવ્યું હતું, પાણીચું. એ અત્યારે આમાં બહુ ફાઇન લાગશે. તમે ઇટાલિયન ડિશિસમાં ઓલિવ નાખો છો ને, આથેલા ઓઇલ, આથેલી કુકુંબર, તો આપણે આથેલી મેંગો. ઇન્ડિયન રેસિપીસ તમને સાથે ઇટાલિયન ટેસ્ટ તો આપવો જ પડે, એટલે લીધું છે બટર, ચીઝ, મેયોનીઝ, ટોમેટો કેચઅપ, ઇટાલિયન હર્બ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને આપણે શેઝવાન સોસ, મરી પાવડર, મીઠું. બાળકો આવે ને ફટાફટ સ્કૂલેથી આવે તો તમારી પાસે કાચું વેજીટેબલ્સ, સેલેડ વેજીટેબલ્સ તો હોય જ ઘરમાં. પિઝા બેઝ હોય, ફટાફટ ક્વિક ઇન 5 મિનિટ્સ પિઝા બનતા. તો ચાલો બનાવશું. સૌથી પહેલાં ગેસ કરશું, તેલ નાખશું. તેલ ગરમ થાય ને એટલે તમે એમાં થોડું બટર નાખી દો. આ બટર થોડું પીગળે એટલે એમાં ઓનિયન નાખવું, જે સૂકી ઓનિયન, કારણ કે આપણે બધું આ કાચું વેજીટેબલ્સ છે. થોડું સોતે થઈ જાય ને, થોડું વેજીટેબલ સતળાઈ જાય તો પિઝામાં બહુ ફાઇન લાગશે. ગાજરને પણ થોડી વાર લાગે. કેરોટ, વેજીટેબલ તમને પસંદ પ્રમાણે નાખી શકો છો. એ થાય એટલે આપણી આ મકાઈ નાખી દેજો. મકાઈના દાણા બધાને બહુ ભાવે. કોર્ન બાફેલું, આમાં તમે કેબેજ પણ નાખી શકો. જે તમારી પાસે હાજર હોય એ નાખી શકો. લસણ ખાતા હોય તો ઓપ્શનલ છે. લીલા મરચાં, કેપ્સિકમ પણ નાખી શકાય. એ શાક જે રીતે થોડું સોતે થાય, ચડે એ રીતે વારાફરતી નાખવાના છે. સ્પ્રિંગ ઓનિયન આપણે કાપેલી છે એ નાખી દો. અને ત્યાર પછી થોડી કુકુંબર, એના ગોળ ગોળ પીસ કર્યા છે. વેજીટેબલ્સનું કટિંગ પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. 1 ટીસ્પૂન મીઠું નાખો. થોડું ચીલી ફ્લેક્સ, જો બાળકોને ખાવાના હોય તો ચીલી ફ્લેક્સ ના નાખતા, તમારી પસંદ પ્રમાણે છે. અને મિક્સ હર્બ, ઓરેગાનો અને મિક્સ હર્બ છે એ નાખી દો. એટલે ઇટાલિયન ટેસ્ટ આપણો ડેવલપ થઈ જશે. ગેસ ધીમો કરો અને એને નાખી 2 થી 2.5 મિનિટ થઈ અને બધું સતળાઈ ગયું છે. હવે તમે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લો. હવે આપણે પિઝા બનાવવા માટે નોનસ્ટિક તવી જે હોય છે એ મૂકશું. ગેસ ફાસ્ટ કરશું. બેઝ જે આ છે ને, એને તવી તપી જાય ને એટલે એકદમ અત્યારે કોઈ બટર કે મકા વગર જ એને થોડો ગરમ કરવાનો છે. તવી તપી ગઈ છે ને તો ગેસ થોડો ધીમો કરો. અને એ દરમિયાન જે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ કેરી એ કાપી નાખશું. તમે ન બનાવ્યું હોય તો આવતા વર્ષે મારી આ રેસીપી જોઈને કેરીનું પાણીચું તમે જોઈ શકો ને. આજે કેટલા મહિના થયા? મારા 4 મહિના થયા, છતાં આ કેરી આવીને આવી કડક છે. એટલે તમે કેરીનું પાણીચું ચોક્કસ બનાવજો. પિઝા એક્ઝેક્ટ થઈ ગયા છે.
બીજી સાઈડ પણ કરો. ગેસ ધીમો જ છે. આપણે ચેરી પણ રેડી, પિસ્તાનો અંદરનો મસાલો બંને રેડી. આપણે આ ટાઈપના થોડા ગરમ કરવાના છે બંને બાજુ. થઈ ગયા છે. હવે તમે એના ઉપર હવે આ બીજું કરો. ગેસ ધીમો રાખો. પહેલા મેયોનીઝ લગાડો. હવે આ ટમેટો કેચઅપ એ લગાડો, સ્પ્રેડ કરો. શેઝવાન સોસ જે તૈયાર છે એ પણ મારી ચેનલ મારું આજે તૈયાર છે. એ થોડો નાખો. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોણ કેવું ખાવાનું છે એ પણ સ્પ્રેડ કરો. ચીઝ થોડું સ્પ્રેડ કરો. નીચે પણ થોડું બેઝમાં ચીઝ હશે ને એટલે આપણે બધા વેજીટેબલને પકડી લઈશું. થોડું બટર નાખો અંદર. અને આપણા જે મિક્સ વેજીટેબલ્સ એ બધા આમાં સ્પ્રેડ કરો. કુકુંબર તમને આમાં શો માટે આ જે તમને પીસીસ છે ને ગોળ ગોળ દેખો, જુઓ આ કેટલું ફાઇન લાગે. ગાજર, લસણ, ગાજર, મકાઈ બધું જ તમને એકદમ ક્લિયર દેખાય. સ્પ્રિંગ ઓનિયન એકદમ હેલ્ધી. અને આપણું જે આ કેરી એ અંદર થોડી નાખી દો. ફૂલ ચીઝ ઉપર સ્પ્રેડ કરો. થોડું ટામેટા કેચઅપ આપી દે છે. આ બીજો પીઝા આપણો બેઝ રેડી ગરમ. હવે એની અંદર તમે આ મૂકી દો. ગેસ ધીમો જ રાખવાનો છે. ઢાંકી દો. આપણો એક બનતામાં લાગશે 10 મિનિટ. ત્યાં આપણે બીજો પીઝા રેડી કરી દઈએ. સેમ ટુ સેમ રીતે આ રીતે બનાવવાનું છે. પછી તમે ઉપર કેચઅપ નાખશો. તો પીઝા લગભગ ચડવાયું છે. હવે આની ઉપર તમે થોડું આ સ્ટેજ આવે ને તમને ચીઝ ઉપરથી ખબર પડી જશે. એટલે તમે ફરી ઉપર થોડું બટર સ્પ્રેડ કરશો ને તો એકદમ ક્રીમીશ ટાઈપ એનું ટેક્સચર આવશે, ક્રીમીશ આવશે. એટલે થોડું બટર તમે ઉપર સ્પ્રેડ કરો. નાખી દો. ઓકે 4 થી 4.5 મિનિટ થઈ. તમે જોઈ શકો છો ચીઝ બટર બધું મેલ્ટ થઈ ગયું છે. પીઝા રેડી. તમે બેઝ પણ જોઈ શકો છો નીચેથી કે આપણું બળ્યો નથી. બેઝ બરાબર પિંક કલરનો થઈ ગયો છે. હવે એને એમાં કાઢી દો. પીઝા હતા ને એને પણ આમાં મૂકી દો. કે આ બનેલા પીઝા થોડા સીઝે પછી આપણે એનું કટિંગ કરશું. તો લગભગ 1 મિનિટ થઈ ગઈ છે. મસ્ત સીઝી ગયા છે. એટલે આ રીતે એનું કટ કરવાનું છે. કટ કરવા વખતે તમારી સ્ટીલની ડીશ લેવી પડશે. એ પણ એક ટ્રિક્સ છે. જો તમે મેલેમાઇનની ડીશ લેશો ને કે પછી તમારું ચોપર ઉપર પણ કરી શકો. તમને પસંદ હોય તો ઉપર થોડા મરી સ્પ્રિંકલ કરો આ રીતે. કે પછી આપણો મિક્સ ઓરેગાનો વધારે કોઈ તમને ટેસ્ટ કરવો છે તો એ પણ તમે આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. ઓરેગાનો, ચીલી ફ્લેક્સ બધું સ્પ્રિંકલ કરી શકો છો. અને કેચઅપ પણ લઈ સાથે તમે નાનકડું કોલ્ડ ડ્રિંક્સ. પીઝા રેડી. આપણું બીજા પણ બને છે એ પણ બની ગયું છે. હવે ગેસ આપણે એને પણ ચેક કરી લઈશું. મેં તમને બતાવ્યું થઈ ગયું છે. ગેસ કરો બંધ. અને એ પણ આપણે એક સર્વિંગ ડિશમાં કાઢી લઈશું. ઠંડો પડે પછી એને પણ કટ કરશું. ડૉક્ટર સાહેબ જોશો આપણા પીઝા, ઇન્ડિયન સ્ટાઇલ પીઝા. I love and my favorite Indian style pizza with thumbs up. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી આ ઇન્ડિયન સ્ટાઇલ પિઝાની રેસિપીસ ગમે ને તો ચાલો લાઈક આપી દો, સબસ્ક્રાઈબ પણ કરી દો, તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી દો. અને તમે કઈ રીતે પિઝા બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો, જેથી મને પણ તમારી રેસિપીસ ખબર પડે.
मिलते हैं ब्रेक के बाद।